હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટના ભટુરે બનાવવાની રેસીપી. મેંદો કે ઈસ્ટનો યુઝ કર્યા વગર ભટુરે એકદમ બલૂનની જેમ ફૂલીને દડો બનશે જો તમે પરફેક્ટ માપ અને જણાવેલી ટિપ્સ ધ્યાનમાં રાખશો તો. જો તમે એકવાર આ રીતે ઘઉંના લોટના ભટુરે બનાવશો તો આઈ એમ શ્યોર પછી મેંદાના લોટના ભટુરે ખાવાનું તો ભૂલી જ જશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પ્રેસ કરવો, તેમાં ઓલ સિલેક્ટ કરવું જેથી તમને મારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ઘઉંના લોટના ભટુરે બનાવવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ જ લોટ અહીંયા મેં લીધો છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું. 2 થી 3 ચમચી દહીં લઈશું. ધ્યાનમાં રાખશું દહીં થોડું ખાટું હોવું જોઈએ. ત્યારબાદ આપણે 2 થી 3 ચમચી તેલ લઈશું. 2 ચમચી ખાંડ લઈશું અને 1/4 કપ આપણે રવો લીધો છે. અહીંયા જે ઝીણો રવો આવે છે આપણે એ લેવાનો છે અને 1/4 ટેબલસ્પૂન કરતાં પણ થોડું ઓછું આપણે બેકિંગ પાવડર લઈશું. ધ્યાનમાં રાખવું બેકિંગ પાવડર વધારે ન લેવો, વધારે લેશો તો તમારા ભટુરે ફૂલીને ફાટી જશે. હવે આપણે એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જે રવો લીધો છે ઝીણો એ આપણે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈશું. લોટ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે વચ્ચે જગ્યા કરીશું અને એમાં આપણે જે દહીં લીધું છે 3 ચમચી દહીં, થોડું ખાટું દહીં છે એ આપણે એડ કરીશું. ધ્યાનમાં રાખવું બહુ ખાટું પણ ન હોવું જોઈએ અને સાવ મોડું પણ ન હોવું જોઈએ. ત્યારબાદ આપણે 2 ચમચી ખાંડ એડ કરીશું અને આપણે 2 ચમચી તેલ એડ કરીશું અને 1 ચમચી તેલ આપણે લોટને સ્મૂથ કરવા માટે યુઝ કરીશું. ત્યારબાદ આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું. બેકિંગ સોડા ને દહીં જોડે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બેકિંગ સોડા એડ કરવાથી દહીં થોડું ફ્લફી થઈ ગયું છે. હવે આપણે દહીંના મિશ્રણને લોટ જોડે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો દહીંનું મિશ્રણ લોટ જોડે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી એડ કરી લોટ બાંધવાનો છે. અહીંયા મેં અડધો કપ ગરમ પાણી લીધું છે. આપણે ગરમ પાણીનો જ યુઝ કરશું લોટ બાંધવા માટે. થોડું પાણી એડ કરતા જઈશું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો લોટ આપણો સોફ્ટ બંધાઈ ગયો છે. લોટ સોફ્ટ તો છે પણ સ્મૂથ નથી. એટલે સ્મૂથ બનાવવા માટે આપણે જે 1 ટેબલસ્પૂન તેલ રાખ્યું હતું એ તેલ આપણે એડ કરી લોટને એકદમ સરસ સ્મૂથ બાંધીને તૈયાર કરશું. ભટુરેના લોટ બાંધવા માટે મિનિમમ 10 મિનિટ તો જોઈએ જ છે. આપણે એટલો સારી રીતે લોટ બાંધવાનો છે. જો લોટ સારી રીતે બાંધશું તો જ આપણા ભટુરે એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. તો આપણે આ લોટને મિનિમમ 5 મિનિટ સુધી તો મસળવાનો જ રહેશે. તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ સોફ્ટ સાથે સાથે સ્મૂથ ભટુરેનો ડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ડોને આ રીતે એક બોલ બનાવી દઈશું. ત્યારબાદ આપણે ડોને કવર કરીને 2 કલાક સુધી રેસ્ટ આપવાનો છે. તો આપણે ઢાંકી દઈશું. ડો જલ્દી ફર્મેન્ટ થઈ જાય તેના માટે આપણે કિચન ટોવેલથી કવર કરી દઈશું અને ગરમ જગ્યાએ આપણે મૂકી દઈશું. 2 કલાક થઈ ગઈ છે. આપણે લોટને ચેક કરી લઈએ. ચેક કરવા માટે આપણે લોટને આ રીતે સ્પ્રેડ કરશું. જો અંદર જાડી પડી ગઈ હોય તમે જોઈ શકો છો લોટમાં ખૂબ જ સરસ જાળી આવી ગઈ છે અંદર. તો આપણો લોટ એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયો છે. હવે આપણે લોટને
મસળી લઈશું। જો આપણે ભટુરેનો લોટ બાંધતા વખતે થોડું માપનું અને ટિપ્સનું ધ્યાન રાખશું, નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે। જો આપણે એ ધ્યાનમાં રાખશું તો ડેફિનેટલી આપણા જે ભટુરે છે એ માર્કેટ જેવા જ અને એના કરતાં પણ સારા બનીને તૈયાર થશે અને તમે માર્કેટના તો ખાવાનું ભૂલી જ જશો। હવે આપણે રોટલી કરતાં થોડુંક મોટું લુવું લઈશું અને ભટુરે વણીને તૈયાર કરશું। ભટુરે બે શેપના હોય છે, ઓવલ અને સર્કલ। તમને જે શેપમાં તમારે વણવા હોય તમે એ શેપના વણી શકો છો। અહીંયા હું સર્કલ વણીશ। તો તમે જોઈ શકો છો અહીંયા મેં સરસ મોટો ભટુરે વણીને તૈયાર કરી લીધો છે। ત્યારબાદ આપણે ભટુરેને હાથમાં લઈશું અને આ રીતે ફ્લિપ કરીને થોડોક મોટો કરી લઈશું અને સાથે સાથે એક્સ્ટ્રા જે લોટ છે સૂકો લોટ એ પણ નીકળી જશે। હવે આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે હું બીજો પણ વણી લઈશ। તો અહીંયા મેં બે ભટુરે વણીને તૈયાર કરી લીધા છે। આપણે ભટુરેને ફ્રાય કરી લઈશું। તેના માટે મેં તેલ ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ એકદમ પરફેક્ટલી ગરમ થઈ ગયું છે। આપણે ભટુરેને હાઈ ફ્લેમ ઉપર જ તળવાના છે અને તેલ પણ એકદમ સરસ ગરમ હોવું જોઈએ। તમે જોઈ શકો છો એની જાતે જ ભટુરા એકદમ સરસ ફૂલીને દડા બને છે। ભટુરેને આપણે ફ્લિપ કરી દઈશું। ઘઉંના લોટના આટલા સરસ ફૂલેલા ભટુરા માટે વિડીયોને એક લાઈક અને કમેન્ટ તો જરૂરથી કરજો। બન્યા છે ને એકદમ ફૂલેલા માર્કેટમાં મળે એવા જ, અને એ પણ ઘઉંનો લોટનો યુઝ કરીને। આપણે બિલકુલ પણ મેંદો યુઝ નથી કર્યો। હવે આપણે ભટુરેને કાઢી લઈશું પ્લેટમાં અને તમને હું આવી જ રીતે બીજો ભટુરો ફ્રાય કરીને પણ બતાવી દઉં। તેલ ગરમ હોવું જોઈએ। આપણે બીજું ભટુરું જે વણ્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું। બસ થોડા સેકન્ડમાં ભટુરે ફૂલવા લાગશે। આપણે ઉપરથી થોડું આ રીતે પ્રેસ કરશું। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ફૂલીને બોલ બનીને તૈયાર થઈ ગયો છે। આપણે સાઈડને ચેન્જ કરશું। તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ સરસ બ્રાઉન સ્પોટ આવી ગયા છે। એવું જ લાગે છે કે આ મેંદાના બનાવ્યા છે, પણ આ બિલકુલ આપણે મેંદો આમાં યુઝ નથી કર્યો અને એકદમ હેલ્ધી, જે બાળકો વડીલો બધા જ ખાઈ શકે અને મેંદો યુઝ નથી કર્યો એટલે પચવામાં પણ એકદમ સરળ છે। તો તમે પણ આ રીતે જ ભટુરે જરૂરથી બનાવજો ઘરે અને કેવા બન્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, સાથે સાથે ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવમાં શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો। ટેક કેર।